हेलो दोस्तों, हमारी गुजराती कम्प्यूटर यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક ફોર્મ છે એ બનાવીશું અને ફોર્મની અંદર જે આપણે ડિટેલ ફિલઅપ કરવાની હોય છે એની નીચે આપણે અંડરલાઇન કરતા હોઈએ છીએ। એ અંડરલાઇન આપણે વ્યવસ્થિત થાય, બરોબર, આડાવળી ન થાય એની માટે આપણે એક વર્ડની અંદર એક ટ્રીક શીખવાની છે, બરોબર। દોસ્તો વિડીયોને અંત સુધી નિહાળજો તો જ આ પ્રેક્ટિકલ છે દોસ્તો તમને આવડશે। તો એના માટે આપણે શું કરશું જેથી કરી લાઈન છે એ વ્યવસ્થિત આવે। તો સૌપ્રથમ આ રીતના એક ફોર્મ છે, બરોબર। આપણે દોસ્તો ફૂલ નેમ, એડ્રેસ, સિટી, મોબાઈલ નંબર અને ડેટ છે, બરોબર। એની નીચે આપણે બ્લેન્ક આપી છે। તો બ્લેન્ક છે એ પ્રોપર વ્યૂ સાથે દેખાય રીતની બ્લેન્ક આપણે લાવવી છે। તો એની માટે આપણે શું કરવાનું, સૌપ્રથમ તો જ્યાં આપણે બ્લેન્ક મૂકવાની છે, બરોબર, એને આખે આપણે જે કન્ટેન્ટ છે એ સિલેક્ટ કરી લઈશું। અહીં આપણે આ ડિટેલ છે, કન્ટેન્ટ છે, બરોબર, એની સામે આપણે બ્લેન્ક મૂકવી છે। તો એ લાઈન છે એ કઈ રીતના આવી શકે, તો સૌપ્રથમ તો તમને અહીંયા ઉપર હોમ મેનુની અંદર રિબનમાં તમને જોવા મળશે અહીંયા પેરેગ્રાફ, બરોબર। અહીંયા તમને એરો જોવા મળે પેરેગ્રાફ, બરોબર। ત્યાંથી તમારે માઉસથી ક્લિક કરવાનું એટલે તમને પેરેગ્રાફ છે ફોર્મેટિંગ અહીંયા ઓપન થશે, બરોબર। સાવ લાસ્ટમાં તમારે એક બટન જોવા મળશે ટેબ, બરોબર। એ ટેબ બટન ઉપર તમારે ક્લિક કરવાનું। ક્લિક કરશો એટલે ટેબનો વિન્ડો ઓપન થશે। અહીંયા તમને જોવા મળશે ટેબ ટોપ પોઝિશન। ટેબ છે એ કેટલી ટેબ પૂરી થાય ત્યારે પોઝિશન આપણે એન્ડ કરવું છે, બરોબર। તો અહીંયા આપણે આપશું 5 અથવા તો 6, બરોબર। 6 ટેબ સુધી આપણે એન્ડિંગ આપવું। પછી નીચે તમારે અલાઇન તો આપણે બરોબર જ છે, બરોબર। લીડર છે તમારે, એટલે કે લાઇનર છે એ કેવી રાખવી, ડોટ વાળી, ડેશ વાળી અથવા તો ફૂલ્લી લાઈન રાખવી, બરોબર। તો આપણે ડોટ વાળી લાઈન છે એ સેટ કરશું, બરોબર। અહીંયા સેટ આપી દેવાનું લાસ્ટમાં, બરોબર। પછી ઓકે બટન ઉપર તમારે ક્લિક કરવાનું। પછી તમારે લાસ્ટમાં શું કરવાનું, ફૂલ નેમ અથવા તો આ ડિટેલ છે ત્યાં તમારે માઉસથી ક્લિક કરવાનું, એક વખત પેસ આપવાની, પછી તમારે ટેબ કી આપવાની, બરોબર, ક્યાં સુધી તમારે રાખવું। હજી તમને ઓછું લાગતું હોય લાઇનિંગ, બરોબર, તો હજી તમારે પેરેગ્રાફ છે એમાંથી ચેન્જીસ કરી લેવાના, ફરી વખત ટેબ, અહીંથી આપણે ક્લિયર ઓલ આપી દઈશું, બરોબર। હવે તમારે અહીંયા 15 રાખવાનું, સ્ટોપ પોઝિશન 15, બરોબર। પછી અહીંયા તમારે ડોટ ઉપર ક્લિક કરવાનું, સેટ આપી દેવાનું, ઓકે કરવાનું। ફરી વખત કરશો એટલે ઘણી બધી મોટી લાઈન જોવા મળશે, બરોબર। આ રીતના તમારે એક ટેબ આપવાની એટલે પ્રોપર લાઈન છે એ તમને અહીં જોવા મળશે। જો તમારે અહીં પ્રોપર લાઈન બતાવ્યું હોય તો એન્ડમાં જુઓ તમને જોવા મળશે, બરોબર। આપણે થોડુંક ઝૂમ કરીએ, હવે તમે જુઓ અહીંયા લાઈન છે એ તમને પ્રોપર જોવા મળશે, બરોબર। બોલો તો શું થાય, આપણે હાથે ડોટ કરીએ તો લાઈન થોડીક છે આડાવડી થાય। અહીં તમને જોવા મળશે નીચે હું માઉસનો એરો છે, કર્સર છે એ નીચે લાવું એટલે તમને એની પછી કર્સર પછી કોઈ ડોટ જોવા નથી મળતું, બરાબર। એની પહેલાં પણ તમને પેજ જોવા નહીં મળે। જુઓ તો વ્યવસ્થિત લાગે કે આ લાઇનિંગ છે એ એન્ડ સુધી પ્રોપર એક લાઇનમાં છે, બરાબર। તો દોસ્તો વર્ડની અંદર આ રીતના તમે ફોર્મ છે એ બનાવી શકો અને વ્યવસ્થિત ફોર્મ બને એ રીતના આપણે ફોર્મ છે એ આકર્ષિત લાગે, બરાબર। દોસ્તો વિડીયો ગમ્યો તો લાઈક અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરો। અને આ દોસ્તો કોમ્પ્યુટરની કોઈ પણ સ્કિલ શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો। થેન્ક યુ।